हेलो फ्रेंड्स, केम छो? आज आपणे बनावीशुं महाशिवरात्रि स्पेशियल फरारी सक्करिया बटाकानी सूकी भाजी। आ सूकी भाजी बनाववी खूब ज सरळ छे अने फटाफट बनी जाय छे। तो चालो फरारी सक्करिया बटाकानी सूकी भाजीनी रेसिपी जोई लईए। सक्करिया बटाकानुं फरारी शाक बनाववा माटे 200 ग्राम बाफेला बटाका अने 250 ग्राम बाफेला सक्करिया लीधा छे। तो तेने आपणे पहेला फटाफट छोली लईशुं। परफेक्ट रीते सक्करिया कई रीते बाफवा जेथी सक्करियानो टेस्ट अने मीठास जळवाई रहे ते रेसिपी पहेलेथी ज मारी चेनल पर आपेली छे। सक्करिया परफेक्ट बफाया हशे तो ते सरलताथी छोलाई जशे। અહીં મેં બધા सक्करिया અને બટાકાને છોલી લીધા છે। હવે આપણે તેને મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું। બધા सक्करिया બટાકાને કટ કરી લીધા છે। હવે આપણે તેને વઘારી લઈશું। તેના માટે એક કઢાઈ લઈ તેમાં 2 ચમચી તેલ નાખીશું અને તેલને થોડું ગરમ થવા દઈશું। તેલ ગરમ થતાં તેમાં અડધી ચમચી જીરું નાખીશું અને જીરુંને થવા દઈશું। જીરું થાય એટલે તેમાં 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં અને 2 ચમચી તલ નાખીશું। સાથે જ 2 ચમચી જેટલો સિંગદાણાનો ભૂક્કો નાખી 2 થી 3 મિનિટ સ્લો ફ્લેમ પર શેકી લઈશું। બધું બરાબર શેકાઈ જાય પછી જે सक्करिया અને બટાકાને સમારીને રાખ્યા છે તે ઉમેરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં 1 ચમચી જેટલું સીંધું મીઠું અને અડધો લીંબુનો રસ નીચવીશું। લીંબુના રસની જગ્યાએ તમે ચપટી લીંબુના ફૂલ પણ નાખી શકો છો। સાથે જ તેમાં 1 ચમચી ખાંડ અને 1/4 ટેબલસ્પૂન મરી પાવડર નાખી સારી રીતે મિક્સ કરી લઈશું અને સ્લો ફ્લેમ પર 2 થી 3 મિનિટ થવા દઈશું। તમે આમાં કોપરાનું છીણ પણ નાખી શકો છો। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો सक्करिया बटाकाનું શાક બનીને બિલકુલ તૈયાર છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને છેલ્લે ફ્રેશ લીલા ધાણા નાખીશું। તો ફક્ત 5 જ મિનિટમાં મહાશિવરાત્રિ સ્પેશિયલ ફરારી सक्करिया બટાકાની સૂકી ભાજી બનીને તૈયાર છે। તમે રાજગરાની પૂરી અને રાજગરાની ભાખરી સાથે આ સબ્જીને સર્વ કરી શકો છો। રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।